મારી મેરડી બોલી પોકો એટલે જેવી દેવી ના પોકો કોઈ દાવો ડુંગરી ધોળી નહીં રૂપિયા જોઈ ધોળતી નહીં ઘણું બધું કહું છું મેલું હશે તો ચાલશે પણ મેલો હોય સગના કરાવતી હોલું પહેરવાનો શોખ નહીં ચોદી પહેરવાનો શોખ નહીં રાઠોડ મારી મેરડી ધોળવા આવે તો મને વિશ્વનો નશો ઉકળાલ્યા મારી મેરડી બોલી તારી માના છોડ મારું તારી ની કદાચ જો કે ભાઈ અરર